जय माताजी मित्रों, हूँ આવી ગયો છું આજે એક નવા વિડીયો સાથે। આજે આપણે ડેમોમાં વિજય સુવાડા ન્યૂ સોંગ સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। એના માટે આપણે અલાઇટ મોશનની આપણી જરૂર પડશે। અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। વિડીયોને પૂરો જોજો, સારું લાગે તો એક લાઇક એક કમેન્ટ કરી દેજો। તો ચલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આ ઇન્ટરફેસ આવશે, પ્લસનું આઇકન દબાવી દેવાનું। ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવીશું, પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું। 1080 તેવી ચાલી કરી લઈશું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું આપણે મિત્રો। આપણે સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો, મીડિયામાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઓડિયોમાંથી લઈ લઉં છું મિત્રો। મિત્રો સોંગ લીધા પછી હવે ફોટો એડ કરીશું। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરી અને ફોટો એડ કરી લઈશું મિત્રો। ફોટો લીધા પછી ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો। ફિલ કમ્પોઝિશન એરિયા કરી લેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ ફોટાને ઝૂમ કરી લેવાનું મિત્રો। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું મિત્રો આપણે। હવે મિત્રો આપણે ટેક્સ્ટ પીએનજી એડ કરીશું। ટેક્સ્ટ પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરવાનું અને ટેક્સ્ટ પીએનજી એડ કરી લેવાની મિત્રો। આપણે મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। ટેક્સ્ટ પીએનજી લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો। આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે અહીંયા સેટ કરી લઈશું મિત્રો આપણે। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ મોટું કરી લેવાનું મિત્રો આપણે। બેક જવાનું, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો। સોંગની લાસ્ટમાં જવાનું, ટેક્સ્ટ પીએનજી પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું, ટેક્સ્ટ પીએનજી છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું। હવે મિત્રો આપણી ચેનલનો જે લોગો હોય એ લોગો એડ કરીશું। લોગો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરી અને આપણો ચેનલનો જે લોગો હોય એ લોગો એડ કરી લઈશું મિત્રો આપણે। મિત્રો લોગો લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો। આપણી રીતે આપણે જ્યાં સેટ કરવો હોય ત્યાં સેટ કરી લેવાનો મિત્રો લોગોને। પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે હું અહીંયા સેટ કરું છું મિત્રો। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ નાનો કરી લેવાનો મિત્રો લોગોને। આ રીતે સેટ કરી લેવાનો મિત્રો। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, લોગો પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું, લોગો છેલ્લે સુધી આવી જશે મિત્રો। બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું મિત્રો। હવે મિત્રો આપણે પાર્ટિકલ એડ કરીશું। પાર્ટિકલ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરી અને પાર્ટિકલ એડ કરી લઈશું મિત્રો આપણે। મિત્રો પાર્ટિકલ લીધા પછી પાર્ટિકલ પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈ -માં 90 કરી લેવાનું મિત્રો। આ રીતે બેક જવાનું, પાર્ટિકલ પર ટચ કરવાનું, ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું, ફિલ કમ્પોઝિશન એરિયા કરી લેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ મોટું કરી લેવાનું મિત્રો। આ રીતે બેક જવાનું, બ્લીડિંગ એન્ડ ઓપોસિટી પર જવાનું, લાઇટ એન્ડ પર જવાનું, સ્ક્રીન કરી લેવાનું મિત્રો। બેક જવાનું, આપણું પાર્ટિકલ લાગી ગયું છે મિત્રો। સોંગની લાસ્ટમાં જવાનું મિત્રો, પાર્ટિકલનો વધારાનો ભાગ હોય એ કટ કરી લઈશું મિત્રો। પાર્ટિકલ પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, પાર્ટિકલ કટ થઈ જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું આપણે મિત્રો। આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે, હું તમને પ્લે કરીને બતાવી દઉં। વિડીયો ગમે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને। જય માતાજી।